નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે છે તે સ્વાધ્યાય 3.1 ની અંદર પ્રશ્ન નંબર 6 સુધીના દાખલાઓ નો ઉકેલ મેળવ્યો હતો. હવે આપ્યું છે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 3.7 ની અંદર પ્રશ્ન નંબર 7. રકમ લખું છું, તમે વાંચો પુસ્તકની અંદરથી. ત્રણ ટેન્કરોમાં અનુક્રમે 403 લિટર, 434 લિટર અને 465 લિટર ડીઝલ છે. આ સાધનની મહત્તમ ધારણ શક્તિ શોધો કે જે આ ત્રણેય ટેન્કરોમાં ડીઝલને પૂરેપૂરું ગુણાંકમાં માપી શકે, કે જે આ ત્રણેય ટેન્કરોમાં પૂરેલા ડીઝલના ગુણાંકને ખટારાની પાછળ પેલી ટેન્કર આવે છે પેટ્રોલ ડીઝલ પુરવાની, તો કે ગમે તે સાધનની ત્રણ ટેન્કરોમાં અનુક્રમે 403 લિટર, 434 લિટર જે એકમ હોય પાછળ એકમ લખતા રહેવાનું ભૂલ ના થાય. રસ્તા શોધો તો 403 લિટર, 434 લિટર અને 465 લિટરનું આપણે જે શોધીએ તો પણ શું લખવાનું, લીટર પાછળ એકમ લખવા. 465 લિટર ડીઝલ છે જે ત્રણેયની અંદર જુદું જુદું, પહેલામાં 403, બીજામાં 434, ત્રીજામાં 465 લિટર ડીઝલ છે. આ સાધનની મહત્તમ આવી છે વિદ્યાર્થી મિત્રો, રકમની અંદર મહત્તમ સૌથી વધારે લઘુત્તમ, ન્યૂનતમ, નાનામાં નાનું, સૌથી ઓછું, તો શું શોધવાનું હશે? મહત્તમ ધારણ શક્તિ શોધો કે જે આ ત્રણેય ટેન્કરોમાં પૂરેલા ડીઝલના ગુણાંકને પૂરેપૂરું માપી શકે. શું કે આ ત્રણેય ટ્રેક્ટરોની અંદર જે આ ડીઝલ પૂરીએ છીએ તો ત્રણેય ત્રણનો ગુણાંક લેવાનો છે, કે ત્રણેયની અંદર કુલ મળીને કેટલું ડીઝલ ઉમેર્યું હશે? તો ચલો 403 લિટર, 434 લિટર અને 465 લિટરનો શું લેવાનો છે? પહેલા 403 નો
રિક્ષા લેવાનું છે, ત્રણે ત્રણનો અલગ અલગ લઈ લો. ચલો હવે 403 તો આપણે અહીંયા એકમનો અંક 3 છે એટલે 2 વડે ના ભાગી શકાય. 3 અંકોનો સરવાળો કરો, 4 અને 3 7 તો પણ 3 વડે ના ભાગી શકાય. એકમનો અંક 3 છે એટલે 5 વડે પણ ના ભાગી શકાય. 2 અને 3 વડે વિભાજ્ય નથી તો 6 વડે પણ વિભાજ્ય નથી. 403 ને 7 વડે ભગાય છે જોઈ જુઓ. 7 6 7 11 36 7 11 56 થાય, ભૂલ થઈ ગઈ. 7 5 35. ચલો ભાગ નથી ચાલતો, શેષ વધે છે. 8 ની 4 પણ લાગુ પડશે નહીં, 403 8 વડે વિભાજ્ય નથી. 9 ની 4 પણ નહીં લાગે કારણ કે અંકોનો સરવાળો 9 વડે વિભાજ્ય નથી. અહીંયા એકમનો અંક 0 નથી એટલે 10 ની 4 પણ લાગુ નહીં પડે. 11 વડે પણ ના ભાગી શકાય ન કારણ કે એકી સંખ્યાના અંકોનો સરવાળો અને બેકી સંખ્યાના અંકોનો જે સરવાળો હોય એમનો તફાવત 0 પણ નથી કે 11 પણ નથી. ચલો હવે આપણે એને 11 પછી 12 વડે પણ નહીં ભાગી શકાય, 2 વડે ના ભાગાય તો 12 વડે પણ ના ભાગી શકાય. ચલો એને આપણે 13 વડે ભાગીએ. બધી ચાવી લગાડતા જવા. ચલો 13 1 13 13 2 26 13 39. ચલો 13 6 42 13 6 52 વધી જાય છે. ચલો 10 0 માંથી 9 ના જાય, 10 પર લઈએ તો અહીંયા 4 જોડે 3 3 માંથી 3 જશે તો 0, 10 માંથી 9 જશે તો 1. ચલો ઉપરથી 3 ઉતારીએ. 13 1 13 કેટલો જવાબ આવે છે? 31. તો 13 ને આપણે 31 વડે ગુણીએ તો જવાબ કેટલો આવે? 400. ચલો 31 તો અવિભાજ્ય સંખ્યા છે, એને કોઈ સંખ્યા વડે ભાગી શકાય નહીં. કીધું જ 31 એકા 31 સાત. હવે આ આપણે લીધા 403 લીટરના આવે, 403 લીટરના અવિભાજ્ય વડે કેટલા મળે છે? 13 × 31. ચલો એ જ રીતે 434 ના શોધી દો. એકમનો અંક 4 છે, 2 વડે ભાગી દો. ચલો 2 × 4 2 × 1 2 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
અરે હજુ એક સમ કમી 7 છે, ચલો બે વડે ભગાય ના, સરવાળો કરી દો 7 ને 2 9 ને 1 10, 10 ને 3 વડે ના ભાગી શકાય, 5 વડે પણ ના ભાગી શકાય, 6 વડે પણ ના ભાગી શકાય, ચલો 7 વડે ભાગી જોઈએ, 217 ને 13 વડે ભાગી જોઈએ, 26 વધી જાય છે, 77 ને ભાગ ચલાવી, ચલો 1 માંથી 3 જાય ના, 10 કો લઈ લઉં, કેટલા થઈ જશે અહીંયા 11, અહીંયા 1 થઈ જશે, 1 માંથી 1 જાય તો 0, ચલો 11 માંથી 3 જાય તો 8, ઉપરથી ઉતારો 7, ચલો 13 એકાનો ગળ્યો બોલો, 13 એકા 13, 13 દૂ 26, 13 તરી 39, 13 ચોક 52, 13 પંચા 65, 13 છમ 78, 13 સિત્યા 91, ચલો નથી ભાગ ચાલતો, 270 ને 7 વડે ભાગી જુઓ, 7 એકા 7, 7 દૂ 14, 7 તરી 31, ચલો ઉપરથી 7 ઉતારીએ નીચે, 7 એકા 7, ચલો કેટલો જવાબ આવશે, 31, ચલો 31 એકા અવિભાજ્ય સંખ્યા છે,
કોઈ સંખ્યા વડે ના ભાગી શકાય, સીધું 31 એકા. ચલો 434 ફિગરના અવિભાજ્ય અવયવ. પ્રશ્ન નંબર તમને આપ્યું છે આ એવી સૌથી નાની સંખ્યા શોધો કે પંદર અને અઢાર થી
દરેક સ્થિતિમાં શેષ
તો માંગેલી સંખ્યા આ લસા મેળવ્યા પછી શેષ ઉમેરવાની. જો આપેલી શેષ નહીં ઉમેરો તો આ જવાબ ખોટો. માંગેલી સંખ્યા 95. હવે આપ્યો છે પ્રશ્ન નંબર 9. ચાર અંકોની સૌથી નાની સંખ્યા શોધો. ચલો ચાર અંકની નાનામાં નાની સંખ્યા શોધો કે જે 18, 24 અને 32 થી વિભાજ્ય છે. ચલો એક જ સંખ્યા શોધવાની હોય તો આપણે શું લઈ લેવાનું? 18, 24 અને 32 નો લસાઅ. પછી શું કરવાનું? જે લસાઅ આવે એના અહીંયા કેટલા અંકની કીધું છે? ચાર અંકની નાનામાં નાની, તો કેટલી આવે? 1000. 1000 ના લસાઅ વડે ભાગવાના. જેટલી શેષ વધતી હોય એટલી શું કરી દેવાની? બાદ કરી દેવાની. પેલામાં આવ્યું કે 5 શેષ વધે છે તો એમાં ઉમેરવાની, પરંતુ અહીંયા તો એક સંખ્યા શોધવાની છે. એમાં સંખ્યા નથી કીધું કે 4 અંકની, કોઈ એવી સંખ્યા શોધી દેવાની હતી. એટલા માટે એમાં આપણે શેષ ઉમેરીથી. આમાં શું કરવાનું? જેટલી શેષ વધે બાદ કરી દેવાની. જો સંખ્યા 4 અંકની ના થાય તો જેટલો લસાઅ આવે એટલો ઉમેરી દેવાનો. 4 અંકની મળી જતી હોય તો કોઈ લસાઅ ઉમેરવાની જરૂર છે. ચલો 18, 24 અને 32 નો લસાઅ લે. અને જો આપેલી સંખ્યા જોડે લસાઅને ભાગી દેવાતા હોય, એ વખત શેષ શૂન્ય મળી જતી હોય તો આપેલી સંખ્યા 1000 એ 18, 24 અને 32 વડે વિભાજ્ય છે. શેષ વધે તો જ વાત કરવા. ચલો ત્રણેય ના પહેલા ઉભા મૂકી દો એક લાઈનમાં. 32. ચલો એકમ નામ જોઈ લો બધાના. 2, 4, 6, 8 કે 0 છે. હા ચલો 2, 9, 18. 12, 2, 24. 16, 2, 18. ચલો હજુ એકમ નામ 2 અને 6 છે, 2 વડે ભાગ ચાલશે. 9, 2, 9. 2, 6, 12. 2, 11. ચલો હજુ એકમ નો 6 અને 8 છે, 2 વડે ભાગ ચાલશે. 2, 3, 6. 2, 6, 8. ચલો હજુ પણ 4 છે, ચલો 2 વડે ભાગ ચાલશે. 9 અને 3 નો 2 વડે ના ભગાય તો એમના મૂકી દેવા. 2, 2, 4. હજુ 2 છે. જ્યાં સુધી 2 વડે ભાગ ચાલતો હોય ત્યાં સુધી પૂરેપૂરો કરવાનો, પછી જ આગળ ચલાવવા. ચલો 9 અને 3 ને 2 વડે ના ભાગી શકાય તો એમના આપણે સાથે મૂક્યા ને. હવે 3 છે. ચલો 3 કરી 9. 3 એકા 9. ચલો 1 1 આવ્યા, હજુ અહીંયા 1 નથી આવ્યો. 3 છે. 3 એકા 3 આ. ચલો 1 1 આવી ગયો તો 18.
88. હવે અહીંયા કીધું છે કે ચાર અંકની સૌથી નાનામાં નાની સંખ્યા શોધો જે 8 વડે વિભાજ્ય, 18 વડે વિભાજ્ય હોય, 24 વડે પણ વિભાજ્ય હોય અને 32 હોય. તો જો આપેલી સંખ્યાઓના લસાઅ વડે વિભાજ્ય હોય તો એ સંખ્યા આપેલી સંખ્યા વડે પણ વિભાજ્ય કહેવાય. તો ચલો આપણે પહેલા ચાર અંકની નાનામાં નાની સંખ્યા કેટલી છે? 1000. ચલો હવે 1000 ને પહેલા તો તમે 4 વડે ભાગો. જો શેષ શૂન્ય આવી જાય તો ચાર અંકની નાનામાં નાની સંખ્યા 1000 એ આ ત્રણેય સંખ્યાઓને ભાગે છે, વિભાજ્ય છે. પરંતુ જો શેષ વધે તો શું કરી દેવાના? 1000 માંથી ભાગ. ચલો 1000 ભાગ્યા 281. ચલો 281 ને તમે 3 વડે ગુણી જુઓ, 24 ને 25 ને વધી બે. ચોવીસ અને 32
મિત્રો, અહીંયા આપણે પ્રશ્ન નંબર 9 સુધીનો અભ્યાસ કર્યો છે. હવે પ્રશ્ન નંબર 10 અને પ્રશ્ન નંબર 11 નો અભ્યાસ આવતીકાલે આગળના વિડીયોમાં કરીશું. નમસ્કાર.